તમને થતું હશે હું કેમ આવી રીતે બેસી છું, પણ હું હોટેલ પ્રાઇડની રેસ્ટોરન્ટમાં શેફની રાહ જોઈને બેસી છું. શેફ તેમની રેસિપી સાથે તૈયાર થઈ રહ્યા છે અને મને ખબર છે કે તમે પણ અમારા શોની રાહ જોઈને બેસ્યા છો. તો વધુ વાર નથી કરવી, પણ મને થોડી ભૂખ લાગી છે તો હું થોડો નાસ્તો કરી લઉં. તો ચાલો સીધા મળીએ કિચન ટેબલ પર. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ચૂક્યા છે કિચન ફ્લોર પર અને આપણી સાથે જોડાઈ ગયા છે શેફ બ્રાયન લુઈસ. હેલો શેફ. બધા નમસ્કાર, કેમ છો? મજામાં. શેફ શું વાત છે, દિવસે ને દિવસે ચમકી રહ્યા છો. બિલકુલ, આપકો મેચ કરના તો હે જી. ચાલો આજની રેસિપી જાણી લઈએ. બિલકુલ, આજ એક સ્ટાર્ટર બનાનો આપકે લે. યે ચાઇનીઝ સ્ટાર્ટર હે, ઇસકા નામ વેજીટેબલ સાઇબો. ઓકે, ઠીક હે. એકદમ સિમ્પલ રેસિપી હે. ઇસકે લિયે ચાહિયે હમકો કોલીફ્લાવર. યે સારે સબ્જી હમને પાર બોઇલ કિયે હે. અચ્છા, આપ જબી ભી સબ્જી બોઇલ કર રહે હો, ઇસકો હલકા સા કચ્ચા રખના, તો હલકા વો ક્રંચીનેસ રહેતા હૈ ઉસમે. અગર ઓવર બોઇલ કરેંગે તો બાદ મેં પકાને મેં એકદમ સોફ્ટ હો ગયા, મેશ હો જાયેગા. તો હલકા સા ઉસકો અંડર ડન રખના હૈ આપને. ઠીક હૈ, તો યુઝ કરતે હૈ હમ લોગ ઇસકે. કોલીફ્લાવર જો ગોભી હૈ, બેબી કોર્ન, હલકા મશરૂમ, યે ફ્રેન્ચ બીન ઓર કેરેટ, યે જો મેઇન ઇન્ગ્રેડિયન્ટ ઉસકે લિયે. ઠીક છે, इसको हम फ्राई करेंगे. फ्राई करेंगे इसको बैटर बना के कॉर्नफ्लावर और मैदा का थोड़ा बहुत ये करके, और बाद में जो सॉस बनाना है उसके लिए हमें हरी मिर्ची, लहसुन, अदरक, ये तीन को हम सॉटे करके, हल्का सा स्प्रिंग अनियन, नमक, जो सीजनिंग डालना है, थोड़ा चॉप किया हुआ प्याज, ये है सेलरी, ठीक है, ये डाल के हम लोग एक सॉस बना देंगे बाद. और सॉस का मेन जो बेस है ये टमाटो केचप है, हल्का सा चिली सॉस है एंड थोड़ा सा सोया सॉस यूज़ करेंगे. ઠીક હે, ચલો એ તો જાણી લીધું છે, પણ સૌથી પહેલા હવે શું કરવાનું છે? સબસે પહેલા ઇસકો હમ ડીપ ફ્રાઈ કરેંગે. ઠીક છે, ઇસ પે થોડા તેલ લેતે ડીપ ફ્રાઈ કે લે. ઓકે, થોડા સા બેબી કોર્ન કે લિયે હમને થોડા સા ગોબી. મે સૌથી પહેલા વેજીટેબલ લઈ લે મને છે. बिल्कुल, ये वेजिटेबल पहले हमने सीजन करना है. थोड़ा बीन और थोड़ा सा गाजर. ओके, ये थोड़ा थोड़ा प्रमाण में लेवाना. बिल्कुल, ये सब सब्जी हमने अब एक बोल में ले लिया है. सबसे पहले थोड़ा हल्का सा नमक डालते हैं इसमें. ये हल्का नमक, ये थोड़ी सी काली मिरी डाल दी है. ठीक है, ये काली मिरी और नमक डालने के खाली इसको सीजन करने के लिए. ठीक है, इसको मिक्स कर दिया. अब थोड़ा सा कॉर्नफ्लावर लेते हैं इसमें, मतलब एक दो चम्मच कॉर्नफ्लावर मिला देते हैं इसमें. अच्छा, ये पर मिक्स करवाना है. बिल्कुल, ये इसका बैटर बनाना है डीप फ्राई करने में. ओके, और थोड़ा सा मैदा. अब थोड़ा पानी डालते हैं इसमें. બેટર જ્યાદા થિક નહીં હૈ, એ પતલા બેટર દિયા હમને. એક સાથે તેલમાં નથી નાખવાનું, પણ થોડું થોડું કરીને મૂકવાનું છે. બિલકુલ, અગર સાથમાં છોડોગે તો એક લંપ હો જાયેગા સબ્જી. અભી મેદા કોર્નફ્લાવર તો લગા હૈકો, અગર ઇસમે છોડ દે ગરમી સે ચિપકે એક પેનકેક જૈસા બન જાયેગા. પેનકેક વિથ વેજીટેબલ્સ ઓન ટોપ. જી, ઇધર દેખીએ, યે ભી થોડા હુઆ કડક હુઆ હૈ, ક્રિસ્પી હુઆ હૈ. જી, ઇસે નિકાલ દેતે હમ. ઓકે, અબ દેખીએ બેટર ભી જ્યાદા નહીં હૈ, સિર્ફ ઇસે क्रिस्प करने के लिए हल्का सा बैटर जो दिया था वो लगा हुआ है. तो हम ज्यादा जो है सर बैटर नहीं खा रहे, एक्चुअल सब्जी. अच्छा, हां, क्योंकि पछि ये सब्जी कवर થઈ જશે. इधर इसका भी सॉस चालू कर लेते हैं. जी, सॉस के लिए थोड़ा तेल चाहिए हमें. शुरू करते हैं गार्लिक सॉस के, हल्का सा गार्लिक डालते हैं, लगभग एक छोटा चम्मच गार्लिक डाल दिया इसमें. ओके, थोड़ा अदरक, और हरी मिर्ची. जी, थोड़ा
चौके और प्याज डालते हैं इसमें जी। ये लगभग 2 बड़ा चम्मच प्याज डाल दिया इसमें। ओके, आपको याद होगा आपको सैलरी के बारे में बताया जी, तो एक छोटा चम्मच सैलरी डालते हैं इसमें। ओके, ये सैलरी का जो स्वाद है वो अलग ही स्वाद है जी, एंड चाइनीज फूड में ये एकदम कॉमन आइटम है। ओके, थोड़ा सा नमक डालते हैं, 1/4 पेपर, आधा चम्मच चीनी। ओके, एकदम सॉफ्ट कर लेवानू छे, हल्का सॉफ्ट करना है। अब थोड़ा सा रेड चिली सॉस डालना है उसमें जी, ये लगभग 1 बड़ा चम्मच बस रेड चिली सॉस डालो। ये टमाटर केचप, ये लगभग 1/2 कप चाय का कप होता है जी, 1/2 कप। ओके, थोड़ा सा मतलब 1-2 बूंद में खाली सोया सॉस ज़्यादा, सिर्फ 2 बूंद। इसमें 1 चम्मच हनी डाल। ओके, इतने स्वीट टेस्ट रहवानो छे ये, बिल्कुल ये स्वीट साउर स्पाइसी एक ऐसा डिश है तो चाइनीज का तीनों जो फ्लेवर होते हैं जो खाने में तीन फ्लेवर होने चाहिए, नमकीन एक, एक मीठा और एक खट्टा, तीन फ्लेवर तो इसमें है और टीका जो चौथा है ये चिली सॉस की वजह से तो आई है जी। अब ये वेजिटेबल्स हम डाल देते हैं इसमें जी, अब ये डिश हमारा रेडी है। इस गैस को बंद कर लेते हैं। ओके, जस्ट थोड़ा खाली सा लग रहा है जी, तो हल्का सा इसे गार्निश तैयार करते हैं। थोड़ा इसमें लेट्यूस लेते हैं। ओके, लेट्यूस तोड़ के यहाँ पे यहीं पे डाल देते हैं और इसके लिए थोड़ा फूल बनाते हैं। इस फूल के लिए हमें चाहिए 1 गाजर। ओके, ठीक है, गाजर का ही हम फूल बना देंगे। इसके लिए चाहिए 1 अच्छा गाजर जिसको हमने साफ करके इसको रेंच मारा है। ओके, 1 छुरी, जो छुरी ऐसे कर्व छुरी हो तो अच्छा हो। ओके, इससे आपको कुछ नहीं करना है, पकड़ के इसे खींचना है। ओके, एंड तक लाना है इसे। अच्छा, टर्न कीजिए वापस एक बार, फिर से टर्न कीजिए और खींच लें एक बार और, और ये लास्ट। ओके, ये हुआ कि इसको हल्का सा ट्विस्ट देके आपका ये फूल तैयार हो जाता है। एक बार बना देते जी। हल्का सा स्प्रिंग ऑनियन लिया था ऊपर से, ओके, तो कलर भी आ गया आपका और ये आपका डिश तैयार जी। એટલે શેફ જે ડિશ છે તે તો કંઈક નવું છે જ, પણ સાથે સાથે જે ગાર્નિશિંગ કર્યું છે તે પણ કંઈક નવું છે। થેન્ક યુ સો મચ આ ડિશ શીખવાડવા બદલ। શેફે તૈયાર કર્યું છે વેજીટેબલ સાઇબો, તમે તેને ઘરે ટ્રાય કરવા માંગતા હો તો નોટ કરી લો ક્વિકરી કેપ। વેજીટેબલ સાઇબો બનાવવા માટે સૌપ્રથમ 1 બાઉલ મિક્સ વેજીટેબલ્સ ઉમેરી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન મરી પાવડર, 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર, જરૂર મુજબ પાણી ઉમેરીને મિક્સ કરી ડીપ ફ્રાય કરો। ત્યારબાદ સોસ બનાવવા માટે 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરી 1 ટેબલસ્પૂન લસણ, 1 ટેબલસ્પૂન આદું, 1 ટેબલસ્પૂન લીલા મરચાં ઉમેરીને સાંતળી લો। ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન લીલી ડુંગળી ઉમેરીને સાંતળતા રહો। ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, 1/2 ટીસ્પૂન ખાંડ, 1 ટેબલસ્પૂન રેડ ચીલી સોસ, 3 ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીને સાથે જ 2 ડ્રોપ સોયા સોસ, 1 ટેબલસ્પૂન મધ, ફ્રાય કરેલા વેજીટેબલ્સ ઉમેરીને મિક્સ કરી પ્લેટમાં એડ કરી વેજીટેબલ્સથી ગાર્નિશ કરીને સર્વ કરવું। તો તૈયાર છે વેજીટેબલ સાઇબો।
વેલકમ બેક ટુ આપણી રસોઈ. શેફ પાસેથી પહેલી રેસિપી શીખી લીધી છે અને ક્વિક રીકેપ પણ નોટ કરી લીધો છે. હવે બીજી રેસિપી કઈ છે અને કોણ શીખવાડશે, ચાલો તેમને જ મળી લઈએ. કેમ છો? મજામાં છું. શું છે આપનું નામ? પાધ્યા આયુષી. ઓકે આયુષી, તમે શું શીખવાડવાના છો? હું આજે સિઝલિંગ સ્વીટ ડીશ બનાવીશ. ઓકે, અને તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ સૌથી પહેલાં જાણી લઈએ. ચાસણી બનાવીને રેડી કરી છે, એકતાની ચાસણી છે, રબડી છે, ગુલાબજાંબુનું મિશ્રણ, દૂધ, ઇલાયચી પાવડર, કાજુનું કતરણ છે, મોળો માવો શેકી લીધેલો છે, ઓકે, બદામની કતરણ, પિસ્તાની કતરણ એન્ડ બટર. અચ્છા, ચલો સામગ્રી જાણી લઈએ. હવે આગળ ને શું કરવાનું છે, એટલે કે ક્યાંથી શરૂઆત કરવાની છે ડીશ માટે? ફર્સ્ટ આપણે બેટર બનાવીશું. ઓકે, અને તેના માટે શું કરવાનું છે? પહેલા બાઉલ લઈશું આપણે, એમાં આપણે ગુલાબજાંબુનું મિશ્રણ લઈશું, એમાં આપણે બટર એડ કરીશું, હાફ સ્પૂન એડ કરીશું. ઓકે, મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ ગયું છે, હવે આપણે એમાં દૂધ એડ કરીશું. મોળું દૂધ છે? હા, મોળું દૂધ છે. ત્રણથી ચાર સ્પૂન દૂધ લેવાનું છે. બેટર બને, પેનકેક્સ માટેનું બેટર બને એટલું દૂધ આપણે જરૂર પ્રમાણે એડ કરીશું. અચ્છા, પેન પર બટર લગાવીશું. સહેજ ઢીલું કરવાનું છે. હા, હવે એમાંથી આપણે પેનકેક્સ ઉતારીશું. થીક લેયર જ રાખીશું આપણે, થીક લેયર, કારણ કે ઉતારતા એને ફાટે. હા, માટે આપણે આમાં હાલ ગુલાબજાંબુનું મિશ્રણ લીધું છે, તમે આમાં માલપુવાનું કે કોઈ બી મિશ્રણ એડ કરી શકો છો. અચ્છા, એકચ્યુઅલીમાં આ ડીશ રાજસ્થાની ડીશ છે, માલપુવા વિથ રબડી, એમાંથી મેં ઇનોવેશન કરીને એક બનાવેલી છે. તો આપણી પેનકેક્સ બનીને રેડી છે. ઓકે, આ તો તૈયાર થઈ ગયા છે, હવે આગળની પ્રોસેસ શું રહેશે આયુષી? હવે આપણે ચાસણીમાં ડીપ કરીશું એને. જસ્ટ એમાં ડીપ કરીને કાઢી નાખવાની છે. તમે આમાં કોઈ ફ્લેવર એડ કરી છે? મેં આમાં ગુલાબની એસેન્સનું એડ કરી છે. અચ્છા, એવી જ રીતે કેસર કે જે જોઈએ? હા, જે એડ કર્યું આપણે એડ કરી શકીએ. ડીપ થઈને રેડી છે. ઓકે, ડીપ પણ થઈ ગયા છે અને હવે આગળ શું કરવાનું છે? હવે આપણે સ્ટફિંગ બનાવીશું. ઓકે, મોળો માવો છે, મેં એને શેકી લીધેલો છે. એમાં આપણે પિસ્તાની કતરણ, બે ટેબલ સ્પૂન, બદામની કતરણ, બધી સરખી ક્વોન્ટિટીમાં લઈશું આપણે. એટલે બે ટેબલ સ્પૂન જેટલું? હા, બધું સરખું લેવાનું છે. પિંચ ઓફ ઇલાયચી પાવડર, બે સ્પૂન રબડી એડ કરીશું આપણે અંદર. સ્ટફિંગમાં જ રબડી એડ કરી દેવાની છે? હાલ આમાં આપણે બે સ્પૂન જેટલી જ એડ કરીએ છીએ. મિક્સ કરી દઈશું. તો આપણું સ્ટફિંગ મિક્સ થઈને રેડી છે. હવે આપણા સ્ટફિંગને આપણી પેનકેક્સમાં ફિલ કરીશું. વચ્ચે એક જ સાઈડ રાખવાનું છે? હા, હવે આપણે રોલ વાળીશું.
આપણે પેનકેક્સ ફોલ્ડ થઈને રેડી છે, તો આપણે એને સિઝલિંગ પ્લેટમાં સર્વ કર્યું. આપણી સિઝલિંગ પ્લેટ ગરમ કરીને રેડી છે. જી, એમાં નીચે આપણે બટર એડ કરીશું. હવે આપણા ફોલ્ડ કરેલા આપણા પેનકેક્સ મૂકીશું. એના પર આપણે રબડી ફોર કરીશું. આપણે પેનકેક્સ કોટ થઈ જાય એટલી રબડી એડ કરીશું. આપણે આપણે એના પર બદામની પિસ્તાની કતણથી ગાર્નિશ કરીશું. આપણે એને બાર્બીક્યુથી સર્વ કરીશું. આમાં આપણે એપલ, કીવી, બનાના ઓર ચેરી લઈએ. બીજા કોઈ ફ્રૂટ્સ અગર જે ભાવતા હોય તે પ્રમાણે પણ લઈ શકાય. પાઇનેપલ, ક્રેનબેરીઝ આપણે છે બી. તો રેડી છે આપણું સિઝલિંગ સ્વીટ ડીશ. જે સિઝલિંગ ઉપાડ્યું છે પણ એક નવા જ વેરિએશન સાથે. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તો આયુષ્યે તો તૈયાર કરી દીધું છે સિઝલિંગ સ્વીટ ડીશ. અને તમે પણ, મને ખબર છે કે ક્વિક રીકેપ નોટ કરવા માંગો છો, કરાવીશ પણ બ્રેક પછી. વેલકમ બેક ટુ આપણી રસોઈ. સિઝલિંગ ડીશમાં એક નવું જ વેરિએશન આપણે શીખ્યા છે અને તેનો ક્વિક રીકેપ નોટ કરવા માંગતા હો તો નોટ કરી લો ક્વિક રીકેપ. સિઝલિંગ સ્વીટ ડીશ બનાવવા માટે સૌપ્રથમ બેટર બનાવવા માટે 5 ટેબલ સ્પૂન ગુલાબજાંબુનું મિશ્રણ લઈને 1/2 ટેબલ સ્પૂન બટર ઉમેરી મિક્સ કરો. ત્યારબાદ તેમાં જરૂર મુજબ દૂધ ઉમેરી બેટર રેડી કરીને પેનકેક રેડી કરો. ત્યારબાદ પેનકેકને ચાસણીમાં ડીપ કરી 1 બાઉલ મોડો માવો, 2 ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ, 2 ટેબલ સ્પૂન બદામની કતરણ, 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર, 2 ટેબલ સ્પૂન રબડી ઉમેરીને મિક્સ કરીને સ્ટફિંગ પેનકેકમાં સ્ટફ કરી રોલવાળી સિઝલિંગ પ્લેટ પર બટર સ્પ્રેડ કરી ઉપર પેનકેક્સ મૂકી ઉપર રબડી સ્પ્રેડ કરો. ત્યાર પછી ઉપર બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી ફ્રૂટ્સ બાર્બેક્યુ મૂકીને સર્વ કરવું. તો તૈયાર છે સિઝલિંગ સ્વીટ ડીશ. આયુષી સ્વીટ ડીશ છે પણ એ પણ સિઝલિંગ સાથેની સ્વીટ ડીશ છે, એટલે કંઈક અલગ જ છે. અને સાથે સાથે ફ્યુઝન પણ તમે જેમ જણાવ્યું કે ફ્યુઝન કરેલી રેસીપી છે, તો ક્યાંથી શીખ્યા? અમે જાતે ઇનોવેટ કરી હતી રેસીપી ઘરે. ખૂબ જ સુંદર રીતે ઇનોવેશન કર્યું છે અને મને ખૂબ જ પસંદ આવ્યું છે. અને તેના માટે ETV ન્યૂઝ ગુજરાતી અને આપની રસોઈ તરફથી મળે છે આ સર્ટિફિકેટ. થેન્ક યુ સો મચ. તો તમને પણ જો આવડે છે કોઈ ફ્યુઝન રેસીપી અથવા તો કોઈ પણ નવી રેસીપી સાથેનો આઈડિયા છે, તો ભાઈ ઘરે બેસીને શું કરશો, અમારી સાથે શેર કરો. જેના માટે નોટ કરી લો મારું એડ્રેસ અને વોટ્સએપ નંબર. અમારું સરનામું છે ETV ન્યૂઝ ગુજરાતી આપણી રસોઈ, એ 101 કોમર્સ હાઉસ 5, કોર્પોરેટ રોડ, પ્રહલાદનગર, અમદાવાદ 380051. અથવા તો તમે અમને વોટ્સએપ પણ કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9909090943. આપણા શોમાં રોજ અવનવી રેસીપી આપણે શીખીએ છીએ અને તેવી જ રીતે આજે પણ ફ્યુઝન અને ચાઇનીઝ રેસીપી શીખ્યા. મને ખબર છે કે તમે પણ આવી રેસીપી શીખવા માટે તૈયાર હોવ છો. હું પણ આવી રેસીપી માટે તૈયાર થઉં આવતીકાલ માટે. ચાલો આવતીકાલે ફરી મળીએ.